સ્વાગત છે આપનું રંગતમાં। હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખું છું। જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો। તો આજે આપણે અત્યારે લાલ મરચાની સિઝન ચાલે છે, તો આપણે લાલ મરચા આથેલા લાલ મરચા બનાવતા શીખીશું। એ જે પણ 3 થી 4 મહિના સુધી સ્ટોર કરી શકાય એવા। તો તમે છેલ્લે સુધી મારી રેસીપી જોજો। તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ આથેલા લાલ મરચા। આથેલા લાલ મરચા બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લઈએ। મેં 100 ગ્રામ મરચા લીધા છે, જેને ધોઈ કોરા કરી અને સમારી લીધા છે। આવી રીતે ગોળ સર્કલમાં મેં સમાર્યા છે। 1 મોટી ચમચી વડિયારી, 1 મોટી ચમચી મેથીના કુરિયા, 1 મોટી ચમચી નમક, 1 નાની ચમચી અજમો, 1 મોટી ચમચી આખા ધાણા, 1 મોટી ચમચી રાઈના કુરિયા, 1 ચમચી હળદર પાવડર અને 1 ચમચી લીંબુનો રસ અને 4 મોટી ચમચી તેલ લીધું છે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ આથેલા લાલ મરચા। આથેલા લાલ મરચા બનાવવા માટે આપણે જે અંદર મસાલો એડ કરવાનો છે તે બનાવવા માટે મેં એક ગેસ ઉપર પેન ગરમ કરવા માટે મૂકી છે। તો આપણે એની અંદર 1 મોટી ચમચી આખા ધાણા એડ કરી દઈશું, વડિયારી એડ કરી દઈશું, અજમો એડ કરી દઈશું, રાઈના કુરિયા એડ કરી દઈશું અને મેથીના કુરિયા એડ કરી દઈશું। અને બધી સામગ્રીને આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને શેકી લેવાની છે। બધી સામગ્રી શેકાઈ જાય અને સ્મેલ આવવા માંડે ત્યાં સુધી આપણે એને શેકવાની છે અને પછી ઠંડી કરવા માટે રાખી દેવાની છે। તો હવે આપણે બધી સામગ્રીને મિક્સ કરી અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને શેકી લઈએ। તમે જોઈ શકો છો આપણો ખડો મસાલો બધો શેકાયો છે। થોડી સ્મેલ આવવા લાગી છે, તો આપણે એને ચલાવતા રહેવાનું છે જેથી એ બળી ન જાય અને ટેસ્ટ પણ ખરાબ ન થાય। એટલા માટે આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે અને શેકવાનું છે। તો હવે બધો જ મસાલાનો સેજ કલર ચેન્જ થાય એટલે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડો કરવા માટે રાખી દઈશું। તમે જોઈ શકો છો આપણા રાઈના કુરિયાનો અને મેથીના કુરિયાનો, વડિયારીનો બધાનો કલર ચેન્જ થઈ ગયો છે। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડુ કરવા માટે મિશ્રણને રાખી આપણે જે મસાલો શેક્યો હતો તે ઠંડો થઈ ગયો છે। તો મેં એને મિક્સર જારમાં કાઢી લીધો છે, તમે જોઈ શકો છો। તો હવે આપણે એને અધકચરો ક્રશ કરી લેશું। આપણે જે મસાલો ક્રશ કરવા માટે મિક્સર જારમાં લીધો હતો તે ક્રશ થઈ ગયો છે, તમે જોઈ શકો છો। આવો અધકચરો આપણે એને ક્રશ કરવાનો છે। તો હવે આપણે બધો મસાલો અને મરચાંને આથેલા મરચાં માટે મિક્સ કરી લેશું। તો હવે આપણે એક બાઉલ લઈ લેશું, મિક્સિંગ બાઉલ। એની અંદર હવે આપણે જે મસાલો મેં ક્રશ કરીને લીધો હતો તે એડ કરી દઈએ। આપણે મસાલાની અંદર જે હળદર આપણી 1 ચમચી મેં લીધી હતી તે એડ કરી દઈએ। નમકનું પ્રમાણ આપણે મરચાંમાં વધારે રાખવાનું છે જેથી આપણા મરચાં એવા ને એવા કડક રહે। તો આપણે નમક એડ કરી દઈએ અને હવે આપણે એની અંદર આ બધી સામગ્રીને આપણે મિક્સ કરી લઈએ અને ઉપરથી 2 થી 3 ચમચી આપણે તેલ એડ કરવાનું છે ગરમ કરીને। તો હવે બધી સામગ્રી પ્રોપર રીતે મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર આપણે 2 ચમચી તેલ એડ કરવાનું છે જેથી બધો જ મસાલો મસ્ત રીતે એકબીજાની અંદર મસ્ત સ્મેલ બેસી જાય। તો હવે આપણે 2 ચમચી તેલ એડ કરી દઈશું, ગરમ કરી અને સેજ ઠંડુ કરી અને પછી તેલ એડ કરવાનું છે જેથી આપણો મસાલો બળી ન જાય। તો તમે ગરમ તેલ એડ કરશો તો મસાલો બળી જશે અને એની સ્મેલ પણ સારી નહીં આવે। તો હવે આપણે 2 ચમચી તેલ એડ કરી અને મસાલાને આવી રીતે તેલની અંદર પ્રોપર રીતે મિક્સ કરી લઈએ। બધો જ મસાલો, તેલ અને મસાલો મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર જે લાલ મરચાંના મેં ટુકડા કરીને રાખ્યા હતા તે એડ કરી દેવાના છે। તો હવે આપણો મસાલો તમે જોઈ શકો છો મસ્ત મિક્સ થઈ ગયો છે। તો હવે આપણે એની અંદર જે મરચાંના ટુકડા છે તે એડ કરી દઈએ અને બધો જ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ। હવે આપણે મરચાંને અને મસાલાને ચમચી વડે પ્રોપર રીતે બધું જ વ્યવસ્થિત બધા મરચાંની અંદર મસાલો લાગી જાય એવી રીતે મિક્સ કરી લેવાનો છે। અને લાસ્ટમાં આપણે લીંબુનો રસ એડ કરી દઈશું જેથી લીંબુનો રસ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, તેથી આપણા મરચાં એકદમ કડક અને ખૂબ જ ટેસ્ટી બને છે। તો આપણે બધા જ મરચાંની અંદર વ્યવસ્થિત રીતે મસાલો લાગી જાય તેવી રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણે
એની ઉપર મિક્સ પ્રોપર થઈ જાય પછી આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો મસ્ત મરચામાં બધો જ મસાલો લાગી અને મસ્ત દેખાઈ રહ્યા છે. તો હવે આપણે લીંબુનો રસ એની ઉપર 1 ચમચી જે મેં લીધો હતો તે એડ કરી અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણા મરચાં મસ્ત દેખાવમાં એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે. તો આ મરચાંને તમે ડેઈલી જમવામાં અને ખાવામાં સવારે નાસ્તામાં ભાખરી જોડે થેપલા જોડે ખાશો ખૂબ જ ટેસ્ટી લાગશે. આ મરચાંને તમે 3 થી 4 મહિના સુધી ફ્રીજમાં એક એરટાઇટ ડબ્બામાં ભરી સ્ટોર કરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણા મરચાં મસ્ત તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણા આથેલા લાલ મરચાં, જે ખૂબ જ દેખાવમાં પણ ખૂબ જ મસ્ત લાગે છે અને એવા જ ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. તો તમે આ મરચાંને સવારે નાસ્તામાં ભાખરી સાથે, થેપલા સાથે, રૂટીન જમવામાં બધા સાથે ખાશો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમને મારા મરચાંની રેસીપી ગમી હોય તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં શેર કરો. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. થેન્ક્સ ફોર વોચિંગ.